અત્યારે કોરોના વાયરસનું સંક્રમણ જિલ્લામાં ખૂબ જ ખતરનાક હદે પ્રસરી રહ્યું છે, પરંતુ તેમ છતાં જિલ્લાની જનતામાં કોરોનાને લઈ જરા પણ ગંભીરતા જોવા મળતી નથી. વાત કરીએ થરાદની તો થરાદના એસટી ડેપોમાં મુસાફરો બસમાં બેસવા માટે પડાપડી કરી રહ્યા છે. આજે થરાદથી પાલનપુર જતી બસમાં મુસાફરો બેસવા માટે એટલી હદ સુધી પડાપડી કરવા માંડ્યા હતા કે સોશિયલ ડિસ્ટન્સ પણ ભૂલી ગયા હતા. ત્યારે લોકોએ હવે કોરોના વાયરસને લઈ પોતાની આદતો બદલવી જરૂરી બની ગઈ છે. તો બીજી તરફ થરાદના જનસેવા કેન્દ્ર ઉપર પણ આવા જ દ્રશ્યો જોવા મળ્યા હતા. થરાદમાં અત્યારે જનસેવા કેન્દ્ર ઉપર વિવિધ પ્રમાણપત્રો મેળવવા માટે મોટી સંખ્યામાં અરજદારો આવી રહ્યા છે અને આ અરજદારો અહીં આવીને સરકારની ગાઈડલાઈન બિલકુલ ભૂલી રહ્યા છે અને સોશિયલ ડિસ્ટન્સનો ભંગ કરી રહ્યા છે. થરાદની સરકારી કચેરીમાં જ અત્યારે સરકારના નિયમોનું પાલન જોવા નથી મળી રહ્યું. ગામડાઓમાંથી આવતા મહિલાઓ અને પુરુષો અત્યારે લાંબી લાંબી કતારો લગાવી રહ્યા છે અને અહીં કોઈ જ પ્રકારની વ્યવસ્થા પણ ઉપલબ્ધ બનાવવામાં આવી નથી, જેના લીધે આગામી સમયમાં મોટી સમસ્યા નિર્માણ પામી શકવાની શક્યતાઓ જોવા મળી રહી છે. આ છે થરાદની જનસેવા આધાર કાર્ડ કાઢવાની ઓફિસ, બરાબર. આની અંદર કોઈને માસક બોધેલા છે નહીં, પચાસ પચાસ હો ઘણા ભેગા થઈ રહ્યા છે. આમ તો સરકાર મોટા મોટા દાવા કરે છે 5થી વધારે ન થવું, 10થી વધારે ન થવું, 50થી વધારે ન થવું, તો હો જણા છે. બહેરા આદમીઓ હેરાન થાય રહ્યા, આધાર કાર્ડ કાઢવામાં કોઈ થવાના છે નહીં, બરાબર. સવારમાં 6 વાગે આવે ને 1 વાગે નંબર પૂરો થઈ જાય, 15 આદમી 30 જણાને લેવાનું. અઠવાડિયાથી ધક્કા ખાય છે નાના નાના છોકરો, આવી ગરમી, બરાબર, ભૂખ અંતર કે પાસ થાય, અઠવાડિયાથી ધક્કા ખાય છે. આવી રીતે થરાદની બેદરકારી, અમલદારની બેદરકારી છે. તો સરકારને મારી નંબર અપીલ છે કે આના ઉપર થોડું ધ્યાન દોરે. કોરોનાનું સંક્રમણ વધુ ન ફેલાય તે માટે સરકાર દ્વારા કેટલાક નિયમો બનાવી તેનો કડકાઈથી અમલ કરાવવામાં આવી રહ્યો છે. સરકાર દ્વારા તૈયાર કરવામાં આવેલા નિયમો માસ્ક પહેરવું પણ ફરજિયાત બનાવવામાં આવ્યું છે, પરંતુ તેમ છતાં લોકો સરકારના નિયમોને નેવે મૂકી માસ્ક વગર બિંદાસ ફરી રહ્યા છે. ત્યારે આવા લોકો માટે આજે થરાદ પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી હતી. થરાદ પોલીસે આજે થરાદમાં માસ્ક વગર ફરી રહેલા લોકોને પકડી પાડીને 200 રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. પોલીસની આ કાર્યવાહીના પગલે આજે થરાદમાં માસ્ક વગર ફરતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો. ત્યારે બીકે ન્યૂઝ ચેનલ દ્વારા પણ જનહિતમાં પોલીસ વિભાગને અપીલ કરવામાં આવી રહી છે કે જે લોકો માસ્ક નથી પહેરી રહ્યા તેમની પાસેથી 200 રૂપિયાનો દંડ ઉઘરાવી રહ્યા છે. તે ખૂબ જ સારી બાબત છે, પરંતુ સાથે સાથે પોલીસે 200નો દંડ વસૂલ્યા બાદ માસ્ક વગરના લોકોને એક માસ્ક આપવું જોઈએ, જેથી લોકોમાં માસ્ક પહેરવા પ્રત્યે જાગૃતિ આવશે.